પવન અને સૂરજ. સાંતાલી લોકકથા. એક બપોરે પવન અને સૂરજ વાદ વિવાદમાં પડ્યા. કોણ શક્તિમાન છે? મેં વિશાળ વૃક્ષો ઉખાડી ફેંક્યા છે અને દુબાડ્યા છે લાખો વહાણ. આ બેમાંનું એક કે તું ન કરી શકે. પવને ગર્વથી કહ્યું. સૂરજ મલક્યો અને ખભા ઊંચકી અણગમો બતાવ્યો. એનો અર્થ એ નથી કે તું વધારે શક્તિમાન છે. હું તને વાદળોથી ઢાંકી દઈ શકું જેથી કોઈ પણ તને ન જોઈ શકે. તું એમ ન કરી શકે મારી સાથે, પવન બોલ્યો. પણ સૂરજ માત્ર હૂંફાળું હસ્યો. છતાં હું ધારું છું કે હું તારાથી વધુ શક્તિમાન છું, તેણે શાંતિથી કહ્યું. પવને બબડવાનું શરૂ કર્યું. તેને આ વિચાર ગમ્યો નહીં કે સૂરજ તેના કરતા વધુ શક્તિમાન છે. શા માટે કસોટી ન થાય? પવને અંતે સૂચવ્યું. એ ચારે બાજુ ફરી વળ્યો, કંઈક એવું શોધવા કે જે તેની શક્તિનું પ્રદર્શન કરે. ચાલો આપણે જોઈએ કે આમાંના મોટા ભાગના ઘરોને કોણ જમીનદોસ્ત કરી શકે છે, તેણે કહ્યું. આપણે સ્પર્ધા સરળ બનાવીએ. પણ એક માણસ દેખાય છે? સૂરજે પૂછ્યું. પવને નીચે જોયું અને એક માણસ જોયો જે રસ્તા ઉપર ચાલ્યો જતો હતો. તે મોજથી સિસોટી વગાડતો હતો અને એક શાલ વીંટાળી હતી પોતાના ખભે. આપણે જોઈએ કે કોણ પહેલા એને રસ્તા પરથી દૂર થવા માટે મજબૂર કરે છે, પવને કહ્યું. ના, એ તો માત્ર તેને નુકસાન કરશે, સૂરજે જવાબ આપ્યો. આપણે માત્ર એ જોઈએ કે તેની શાલ કોણ ઉતારી શકે છે. પવને ખભા ઉલાળ્યા અને આકાશમાં ચારે બાજુ ફૂંકાવા માંડ્યો. તેણે ચીડાઈને ફૂંફાડા માર્યા અને વૃક્ષોની અંદર પાંદડા ધ્રુજી ઉઠ્યા. માણસે આકાશ તરફ ડોળા તતડાવ્યા અને પોતાની આજુબાજુ શાલ મજબૂત રીતે વીંટાળી. તોફાની વાદળો આકાશમાં દેખાયા. પશુઓ આશ્રય માટે દોડવા માંડ્યા અને પવને ગરજવાનો આરંભ કર્યો. માણસે શાલને વધુ સખત રીતે વીંટાળી. થોડી જ વારમાં તોફાની વાદળો વિખરાઈ ગયા. પવન પણ જાતે જ થાકી ગયો. હું છોડી દઉં છું, હું તે ન કરી શક્યો, હાંફતો પવન બોલ્યો. તે વાદળોની ટોચે સમેટાઈ ગયો અને ઊંડા શ્વાસ લેવા માંડ્યો. હવે મારો વારો, સૂરજે કહ્યું. તેણે અળસાઈને બગાસું ખાધું અને પોતાના કિરણો લંબાવ્યા. તે આકાશમાં વધુ મોટો અને વધુ તેજસ્વી દેખાવા માંડ્યો. થોડી જ વારમાં ઉનાળાના દિવસ જેવી ગરમી થઈ. માણસે આકાશ તરફ જોયું અને પોતાના કપાળે થયેલો પરસેવો લૂછ્યો. કેવો વિચિત્ર દિવસ ઉગ્યો છે આજે, તેણે પોતાની જાતને કહ્યું. તેણે તેની શાલ ઉતારી
અને પોતાના હાથની અંદર ગળી વાળી લીધી. લાગે છે કે તું જીત્યો. હરખભેર પવન સંમત થયો. તેણે તાળીઓ પાડી અને પાંદડા ઝાડ પરથી ખર્યા. તેની શાલ ઉતરાવવા માટે માણસને ગબડાવી પાડવાનું તારા માટે જરૂરી નહોતું, મજાકિયા સ્મિત સાથે સૂરજે કહ્યું. તેઓ બંને હસ્યા અને રસ્તા પર ફરીથી મોજથી સિસોટી વગાડતા વગાડતા ચાલ્યા જતા પેલા માણસને જોઈ રહ્યા.